વંદે માતરમ વિદ્યાર્થી મિત્રો, કેમ છો? આશા કરું છું આપ સૌ મજામાં હશો. આજે આપણે ભણીશું ધોરણ 4 નો વિષય ગણિત. ગયા વિડીયોમાં આપણે રિવિઝન કરેલું હતું, રિવિઝન એટલે કે પુનરાવર્તન, જેમાં મેં તમને 1 થી 20 પ્રશ્નો કરાવ્યા અને તમે ગૃહકાર્યમાં કર્યા હશે તેવી મને આશા છે. આજે આપણે 9 પ્રકરણ એટલે કે પ્રકરણ નંબર 4 તરફ આગળ વધીશું. પ્રકરણ નંબર 4 છે ટીક ટીક ટીક. હવે આવું સાંભળતા આપણને ઘડિયાળ યાદ આવે? તો હા બાળ દોસ્તો, આ પ્રકરણમાં આપણે ઘડિયાળ વિશે શીખીશું. તો ચાલો જોઈએ પ્રકરણ નંબર 4. પ્રકરણ નંબર 4, ટીક ટીક ટીક. જુઓ શું કીધું છે. પંકજ અને સાનિયા શાળાએથી કોનું ઘર વધારે દૂર છે તેની ચર્ચા કરી રહ્યા હતા. હવે બે મિત્રો છે, પંકજ અને સાનિયા, તે શું ચર્ચા કરતા હતા? તો કે શાળાથી કોનું ઘર વધારે દૂર છે. જુઓ બે વાતો કરી રહ્યા છે. પંકજ શું કહે છે, મારે શાળાએ પહોંચવા 5 મિનિટ જેટલું ચાલવું પડે છે. કે પંકજ કહે છે કે હું સ્કૂલે પહોંચું એટલા સમયમાં મારે 5 મિનિટ, એટલે કે મારે સ્કૂલે પહોંચતા 5 મિનિટ જેટલો સમય લાગે છે. તો સાનિયા શું કહે છે, મારે શાળાએ પહોંચવા માત્ર 2 મિનિટ જ ચાલવું પડે છે. એમ પંકજ શું કહે કે મારે 5 મિનિટ ચાલવું પડે અને સાનિયા કહે કે મારે 2 મિનિટ જ ચાલવું પડે. પછી જુઓ પંકજ શું કહે છે, અશક્ય ને, એમ કે હોય જ નહીં, 2 મિનિટમાં તું કઈ રીતે સ્કૂલે પહોંચી જાય. જો તારું ઘર તો શાળાએથી દૂર છે, એમ અશક્ય વાત છે, તું 2 મિનિટનું કહે છો પણ કે તું 2 મિનિટમાં કોઈ દી સ્કૂલે પહોંચી જ ન શકે એમ. તો સાનિયા શું કહે છે, પણ મેં મારી ઘડિયાળ જોઈ. હવે સાનિયા બેન એમ કહે છે કે મેં તો ઘડિયાળમાં જોયું હતું કે 2 મિનિટ જ થઈ હતી. જુઓ હું શાળાએ જવા 7 વાગે નીકળી. તમને ઘડિયાળમાં જોતા આવડતું હશે કે નાનો કાંટો કલાક, મતલબ કે નાનો કાંટો એટલે કે કલાક કાંટો 7 ઉપર છે અને મિનિટ કાંટો એટલે કે લાંબો કાંટો 12 ઉપર છે, એટલે કે 7 વાગે સાનિયા નીકળે છે ઘરેથી. પછી જુઓ, જ્યારે હું શાળાએ પહોંચી ત્યારે મિનિટ કાંટો 2 ઉપર હતો. મિનિટ કાંટો 2 ઉપર હતો ત્યારે એ શું સમજે છે કે 2 મિનિટ થઈ. તો શું 2 મિનિટ થાય 2 ઉપર પહોંચે? તો જો અહીંયા કીધું, શું તો તે 7 ને 2 મિનિટ જ થઈને અથવા 7 વાગીને 2 મિનિટ, અહીંયા અંકમાં લખેલું છે અને અહીંયા કીધું 7 ને 2 મિનિટ થઈ, બરાબર. શું સાનિયા અહીંયાથી 7 વાગેથી 2, મતલબ 12 થી 2 સુધી કાંટો પહોંચ્યો, તો શું 2 મિનિટ જ થઈ કહેવાય? જુઓ પંકજ છે એ સાનિયાને શું કહે છે કે તારી ભૂલ થાય છે, તું 7:10 વાગે શાળાએ પહોંચી, એટલે કે જે અહીંયા 12, 1, 2, 3 એ રીતે હોય ઘડિયાળ, બરાબર, અને 12 વાગે કાંટો હતો, ત્યાંથી 2 સુધી કાંટો પહોંચ્યો તો 10 મિનિટ થઈ કહેવાય, 7 અને 10 મિનિટ, બરાબર. તો સાનિયા શું ગણતી હતી, તો કે 2 મિનિટ થઈ, એવું તો હોઈ શકે નહીં, બરાબર. તો શું કહે છે સાનિયા કે કેવી રીતે, એમ કે 7 અને 10 મિનિટ કઈ રીતે? તો જો પંકજ એને સમજાવે છે, તને આ આંકડા વચ્ચે પાતળી લીટીઓ દેખાય છે? તો જો આપણે ઘડિયાળ દોરીએ, 12, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10 અને 11, બરાબર. આ રીતની ઘડિયાળ હોય તો અહીંયા 2 અંક વચ્ચે આવી રીતે લીટા પણ હોય, બરાબર. તમે જોયું જ હશે અને ન જોયું હોય તો તમારા ઘડિયાળ, ઘરમાં ઘડિયાળ હોય તેમાં તમે જોઈ શકો. શું કહે છે પંકજ, એમ પૂછે છે તને આ લીટા દેખાય છે? તો કે હા. તો શું છે એમ? તો શું કહે છે પંકજ, એને સમજાવતા કહે છે, જુઓ મિનિટ કાંટાએ 12 પછી 10 લીટીઓ પસાર કરી, તેથી 7 અને 10 મિનિટ અથવા 7:10 થાય. કે 2 અંક વચ્ચે કેટલો સમય થાય? તો કે 5 મિનિટ, અને પાછું 2 અંક વચ્ચે 5 મિનિટ, એમ કે આ 5, 4 થી 5 સુધી પહોંચે તો 5 મિનિટ થાય, 5 થી 6 સુધી પહોંચે તો એ 5 મિનિટ થાય. તો જે કાંટો હતો એ 12 થી 2 સુધી આવ્યો હતો, બરાબર. તો 12 થી 1 સુધી પહોંચ્યો અને 1 થી 2 સુધી, તો 12 થી 1 સુધી પહોંચ્યો ત્યારે 5 મિનિટ થઈ ગઈ, અને 1 થી 2 સુધી પહોંચ્યો ત્યારે પાછી 5 મિનિટ થઈ ગઈ, એટલે કુલ 10 મિનિટ થઈ ગઈ. તો જુઓ અહીંયા શું કીધું, હું 7 વાગ્યે શાળાએ જવા નીકળ્યો, હું 7 અને 5 વાગ્યે પહોંચ્યો. જુઓ મિનિટનો કાંટો 5 લીટીઓ ખસ્યો છે. આ ઘડિયાળમાં તમે જુઓ કાંટા દર્શાવેલા છે, 12, 1 વચ્ચે કાંટા છે 5. તો 12 થી 1 સુધી પહોંચ્યો તો 5 મિનિટ લાગી. મેં અહીંયા તમને કીધું કે 5 મિનિટ લાગે, 2 અંક વચ્ચે 5 મિનિટ થાય, બરાબર. 11 થી 12 સુધી પહોંચે તો એ 5 મિનિટ, 10 થી 11 સુધી પહોંચે તો એ 5 મિનિટ. હવે પછી જુઓ અભ્યાસ. 3 મિત્રો ઘડિયાળમાં સમય જુએ છે, કોણ સાચું છે?
તો જુઓ, ચીકુ, બિટ્ટુ અને પિંકી ત્રણ મિત્રો છે જે ઘડિયાળ જોઈ રહ્યા છે. તો તમે ઘડિયાળમાં જુઓ, આ ઘાટો કાંટો છે એ કલાક કાંટો છે, અને આ જે પતલો છે એટલે કે આછો છે એ મિનિટ કાંટો છે. તો આ ઘડિયાળમાં આપણે જોઈ શકીએ કલાક કાંટો 3 ઉપર, મિનિટ કાંટો 12 ઉપર, તો 3 વાગ્યા છે. પણ ચીકુ શું કહે છે કે 12 વાગીને 3 મિનિટ, બિટ્ટુ કહે છે કે 12 વાગી અને 15 મિનિટ, જ્યારે પિંકી કહે છે 3 વાગ્યા છે. તો આ ઘડિયાળમાં 3 વાગ્યા છે, તો પિંકી બેન સાચા છે. પછી બીજી ઘડિયાળ જોઈએ, બીજી ઘડિયાળમાં કેટલા વાગ્યા છે, જે કલાક કાંટો છે એ 5 અને 6 ની વચ્ચે છે, એટલે કે 5 વાગીને કેટલી મિનિટ થઈ છે, તો 12 થી 1 સુધીમાં 5 મિનિટ, પછી 1 થી 2 સુધીમાં 5 મિનિટ, 2 થી 3 સુધીમાં 5 મિનિટ, 3 થી 4 સુધીમાં 5 મિનિટ, 4 થી 5 સુધીમાં 5 મિનિટ, 5 થી 6 સુધીમાં 5 મિનિટ અને 6 થી 7 સુધીમાં 5 મિનિટ. તો કુલ કેટલી 5 મિનિટ થઈ, ગણીએ 5 અને 5 10 ને 5 15, 5 20, 25, 30 અને 35. તો 5 વાગી અને 35 મિનિટ થઈ છે. તો આમાં પણ પિંકી સાચી છે, બરાબર. પછી ત્રીજી ઘડિયાળ જુઓ, એમાં કેટલા વાગ્યા છે, તો 7 અને 8 વચ્ચે કલાક કાંટો છે. તો 7 વાગીને 5, 5 અને 5 એટલે કે કુલ 15 મિનિટ, 7 વાગીને 15 મિનિટ થઈ છે. તો આમાંથી આપણે જોઈએ તો ખબર પડે કે પિંકી છે ને ઘડિયાળમાં જોતા આવડે છે, જ્યારે ચીકુ અને બિટ્ટુને ઘડિયાળમાં જોતા આવડતું નથી, જે ખોટો ખોટો સમય દર્શાવે છે. જુઓ, પિંકીના ત્રણે ત્રણ ઘડિયાળના જવાબ સાચા છે, કે પિંકીને ઘડિયાળમાં જોતા આવડે છે એટલે એ વ્યવસ્થિત જવાબ આપી રહી છે. જુઓ, નીચે આપેલ સમયને ઘડિયાળમાં દર્શાવવો. હવે તમને ઘડિયાળ દોરેલી આપેલી છે અને સમય પણ લખીને આપેલો છે. અહીંયા આપ્યું 3 ને 10, તો કે આપણે 3 વાગી જાય અને પછી 10 મિનિટ થાય એટલો સમય બતાવવાનો છે. તો કલાક કાંટો 3 અને 4 ની વચ્ચે આવશે, જેને આપણે થોડો ઘાટો દોરીશું, બરાબર. પછી 10 મિનિટ થઈ છે, તો અહીંયાથી 5 મિનિટ અને ફરી પાછી 5 મિનિટ, એટલે કાંટો ક્યાં હશે, 2 ઉપર, બરાબર થઈ ગયો 3 ને 10 મિનિટ. કલાક કાંટો છે એ આપણે નાનો રાખશું, મિનિટ કાંટો એ લાંબો રાખશું. જુઓ, આમાં 6 ને 40, તો 6 વાગીને 40 મિનિટ થઈ ગઈ છે, તો જે કાંટો છે કલાકનો એ 6 અને 7 ની વચ્ચે રહેશે, જેને આપણે ઘાટો દોરશું. પછી 40 મિનિટ થઈ છે, તો 40 મિનિટ 8 સુધી, 8 પર પહોંચશે ત્યારે થશે, બરાબર. તો એને આપણે મોટો કાંટો દર્શાવશું. પછી જુઓ, 4 વાગીને 45 મિનિટ થઈ છે, તો આમાં જુઓ તમને નંબર નથી લખ્યા, પણ આવી ત્યાં લીટા કરેલા આપ્યા છે, તો આપણને ખબર હોય ને કે 4 ક્યાં આવે, તો કે 3 પછી અહીંયા અને આ 5 છે. તો 4 વાગીને 45 મિનિટ આપણે દર્શાવવાની છે, બરાબર. તો કલાક કાંટો નાનો અને 45 મિનિટ 9 પર થાય, ત્યાં આપણે લાંબો કાંટો દોરીશું. એવી જ રીતે નીચે પણ બીજી ઘડિયાળ આપેલી છે, જુઓ 2 વાગી અને 20 મિનિટ થઈ છે, તો 2 અને 3 ની વચ્ચે છે એ કલાક કાંટો આવશે, જેને આપણે નાનો અને ઘાટો દોરીશું. પછી 20 મિનિટ 4 પર થશે, તો એ કાંટો આપણે લાંબો અને પતલો દોરશું. પછી 3 વાગી અને 15 મિનિટ થઈ છે, તો 3 વાગ્યા છે અને માથે 15 મિનિટ થઈ, એટલે થોડો કાંટો તો ખસ્યો હોય ને, બરાબર. 15 મિનિટ થઈ છે એટલે 3 જશે લાંબો કાંટો. પણ 7 વાગી અને 35 મિનિટ થઈ છે, જેમ ઉપરની ઘડિયાળમાં કાંટા મતલબ કે બધા અંક લખેલા નહોતા, એમાં અહીંયા પણ બધા અંક લખેલા નથી, બરાબર. તો 6 પછી 7 આવશે, 7 પછી 8 અને પછી 9, અહીંયા તમે એમ ખબર પડી જાય તમને. તો 7 વાગીને 35 મિનિટ થઈ છે, તો 7 અને 8 ની વચ્ચે નાનો કાંટો અને 35 મિનિટ એટલે કે 7 ઉપર મોટો કાંટો એટલે કે લાંબો કાંટો. આ રીતે તમારે તમારા પાઠ્યપુસ્તકમાં બધી ઘડિયાળમાં સમય દર્શાવવાનો છે. પછી જુઓ, શું કહ્યું, શું તમને આકાશ દર્શન ગમે છે? આકાશ દર્શન એટલે કે આકાશમાં તારાઓ, ચંદ્ર જોવાનું તમને ગમે છે, એવું તમને પૂછેલું છે, બરાબર. જો હા, તો તમે હવે તમને રસ પડશે, એટલે કે તો હવે તમને મજા આવશે. ઓ, તમારા વિસ્તારમાં સૂર્ય કયા સમયે ઉગે છે? હવે આમાં સવારના સમયે એવું લખવાનું નથી, બધાના વિસ્તારમાં સૂર્ય છે એ સવારના સમયમાં જ ઉગે છે, પણ એક્ઝેક્ટ ટાઈમ ખબર હોય તો એ લખી શકાય. આપણા સમય આપણા વિસ્તારમાં સૂર્ય છે ક્યારે ઉગે છે, તો શું લખી શકો તમે? ક્યારે તમે અનુભવ કર્યો છે કે સૂર્ય ક્યારે ઉગે છે, એવું તમે ક્યાંય જોયું છે કે નહીં? ન જોયું હોય તો એક દિવસ સવારે વહેલા ઉઠીને તમે જોઈ શકો કે આપણા વિસ્તારમાં સૂર્ય ક્યારે કયા સમયે ઉગે, તો સવારના સમયે. સવારે કેટલા વાગીએ? તો કે 6 વાગીને પછી, થોડી દરરોજનો સમય અલગ અલગ હોય તો આપણે 6 વાગીને 25 મિનિટ લખી શકીએ.
આજનો સમય છે તો કાલે 6:25 નો હોય, કાલે તો બીજો કંઈક સમય હોય, થોડોક ફેરફાર થઈ જાય એમ. બરાબર, 6:25 લખું તો આપણે આમાં 6:25 દર્શાવી દઈએ. 6 વાગીને એટલે કે એક કલાક કાંટો અને 25 મિનિટ એટલે કે 5 ઉપર મોટો કાંટો. પછી જુઓ, સૂર્ય ક્યારે આથમે છે? હવે શિયાળાનો સમય હોય તો સૂર્ય વહેલો આથમી જાય, ઉનાળાનો સમય હોય તો મોડે સુધી અંધારું હોય એટલે કે સૂર્ય મોડો આથમે, તો આપણે લખીએ 7:30. બરાબર, તો 7:30 થઈ તો 7 અને 8 ની વચ્ચે કાંટો લઈ રાખીએ, એ નાનો રાખશું, અને 30 મિનિટ એટલે કે 6 ઉપર જે આપણે મોટો રાખશું. પછી જુઓ, શું દરરોજ સૂર્ય ઉગવાનો અને આથમવાનો સમય સરખો હોય છે? તો કે ના. જે તમને રોજે એક પેજ મોકલવામાં આવે છે, તમે જોતા હો કે નહીં એ મને ખ્યાલ નથી, ન જોતા હો તો બધાએ જોતા જવું. એમાં તમને સૂર્યોદય અને સૂર્યાસ્ત એવું કરીને લખેલું હોય, તો સૂર્યોદય એટલે શું? ઉગવાનો સમય. બરાબર, અને સૂર્યાસ્ત આ રીતે લખેલું આપે જ છે. સૂર્યાસ્ત એટલે શું? આથમવાનો સમય. રોજનો રોજ તમને સૂર્યોદય અને સૂર્યાસ્તનો સમય લખેલો બતાવે જ છીએ, તમે અનુમાન તેમાંથી તમારો અંદાજો લગાવી શકો. પછી જુઓ, જુદા જુદા મહિનાઓમાં સૂર્ય ઉગવાનો અને આથમવાનો સમય સમાચાર પત્રમાં જુઓ. હવે તમને તો અમે આ સમય મોકલીએ જ છીએ, તે સિવાય પણ તમને એવું લાગે કે અમારે જાતે જોવું તો તમે તમારા સમાચાર પત્રમાં એટલે કે ઘરે જે પેપર આવતું હોય ન્યૂઝ પેપર એમાં પણ જોઈ શકો છો. આગળનું આપણે બીજા વિડીયોમાં જોઈશું.